कोरोना गरीब अमीर कोई ने पण छोड़तो नथी, जो एना संपर्क में आवो अने जाणीता एस्ट्रोलॉजर जे लोकोनु भविष्य भाखे छे एमने कोरोनानो शिकार थयो छे। बेजान दारूवाला कोरोनानो शिकार बन्या छे। 19 मे थी गांधीनगर अपोलो हॉस्पिटलमां तेओ सारवार हेठळ छे। बेजान दारूवालाने श्वासनी तकलीफ छे, कोरोनाना प्राथमिक लक्षणो जणાતા तरत જ તેમને દાખલ કરાયા। हाल बेजान दारूवाला आईसीयू में दाखल छे। आज बपोर पची जा खबर खूब ज गरमाव आपती थी। जी चोइस कलाके सत्यता जाणी अने आखरे बिल्कुल ये बात साची छे, बेजान दारूवाला कोरोना प्राथमिक लक्षण दिखाए तरत ज दाखल पण कराया छे। श्वास लेवा तेम तकलीफ हती। अतुल तिवारी जोड़े। अतुल, बेजान दारूवाला कितना समय थी, 19 मे कहेवाय छे 19 मे थी तेमने हॉस्पिटल खसेड़ाया छे, हवे तेमनी तबियत केवी छे? बिल्कुल, जनक बात करवामां आवे तो बेजान दारूवाला एक जाणीता ज्योतिषविद अने एस्ट्रोलॉजर छे। तेओ ने 19मी तारीखे श्वासमां तकलीफ जणाता, त्यारबाद केटलाक जे लक्षणो होय छे कोरोनाना तेओ सामे आवता तेमनी जे कोरोनानी तपास करवामां आवी हती अने कोरोना रिपोर्ट पॉजिटिव आव्या बाद 19मी तारीखथी तेओ गांधीनगरनी जे एपोलो हॉस्पिटल छे त्यां सारवार हेठळ छे। जे रीते हॉस्पिटल जणाव्युं छे ते मुजब अत्यारे तेओ आईसीयूमां छे अने लाइफ सपोर्ट सिस्टम उपर अत्यारे तेओ छे, तेमनी सारवार चाली रही छे। साथे ज तेमनो रिपोर्ट पॉजिटिव आव्या बाद तेमना परिवारना जे अन्य सदस्यो छे तेमने पण क्वॉरंटाइन करवामां आव्या छे। तेमने श्वास लेवामां बेजान दारूवालाने तकलीफ पड़ती हती, त्यारबाद तेमना जे कोरोनाना रिपोर्ट कढावामां आव्या હતા અને આખરે તેઓ પોઝિટિવ આવ્યા બાદ છેલ્લા 4 દિવસથી અત્યારે તેમની સારવાર ચાલી રહી છે અને આઈસીયુ હેઠળ હાલમાં તેમની સારવાર ચાલી રહી છે। જનક, બિલકુલ બિલકુલ, આભાર અતુલ। તો આખરે જાણીતા એસ્ટ્રોલોજર બેજન દારૂવાલા તેમની હોસ્પિટલમાં સારવાર ચાલી છે, તેમને શ્વાસ લેવામાં તકલીફ હતી। समग्र देश में कोरोनानो कहर छे। 1,31,000 भारत में आटलो आंकड़ो सामे आव्यो छे। एक दिवस में 6,215 केस नोंधाया छे। अत्यार सुधी में 54,719 लोकोए कोरोना ने मात पण आपी छे। मृत्यु 3,860 लोकोना कोरोना थी थया छे। देश में महाराष्ट्र में सौथी वधु 47,190 केस, तमिलनाडु बीजा नंबर पर 15,512, गुजरात तीजा नंबर पर 13,669, दिल्ली चौथा नंबर पर 12,910, राजस्थान 6,740 थी वधु केस, गुजरात तीजा नंबर पर, परंतु चिंताजनक आंकड़ो अमदावाद 10,000 ने पार, अमदावाद नो पॉजिटिव आंकड़ो पहुंची गयो छे। વિશ્વમાં પણ કોરોનાનો વાયરસનો કહેર છે। વિશ્વભરમાં 53,65,000થી વધુ કેસ થયા છે, 3,42,000થી વધુ લોકોના મૃત્યુ થયા છે, 21,89,000થી વધુ લોકો સાજા પણ થયા છે। અમેરિકા હાહાકાર, 16,54,000થી વધુ કેસ સામે આવ્યા છે। અમેરિકામાં 98,000થી વધુ લોકોના મૃત્યુ પણ થયા છે। अमेरिका बाद ब्राजील 3,39,000 केस थे, रशिया में 3,35,000 केस, स्पेन 2,81,000, यूके 2,57,000 केस। दिल्ली सरकारे छापा में एक जाहरात आपी अने सिक्किम में हड़कंप मची गयो। बात एवी छे કે દિલ્હી સરકારે છાપામાં એક જાહેરાત આપી જેમાં સિક્કિમને પાડોશી દેશ જણાવવામાં આવ્યો। સમગ્ર ઘટના અંગે જાણ થતાં સિક્કિમ સરકાર જાહેરાત પરત લેવાની માંગ કરી, ત્યાર પછી દિલ્હી સરકાર હરકતમાં આવી જાહેરાત પરત લઈ લીધી। એટલું જ નહીં પરંતુ સંબંધિત અધિકારી સામે કાર્યવાહી પણ કરવામાં આવેલી છે। કેજરીવાલ સરકારે માફી પણ માગી લીધી છે। દિલ્હી સરકારે જે છાપામાં જાહેરાત આપી હતી ત્યારબાદ અરવિંદ કેજરીવાલે માફી પણ માગી અને જે અધિકારી ભૂલ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરાઈ છે।
હવે વાત વેપારને ડંખ્યો કોરોનાની। राज्य सरकार द्वारा लॉकडाउन चार वेपारियों नियमों ने आधीन छूट अपाई है, तरह वडोदरा डभोई वेपारी की हालत कपोड़ी है। राज्य सरकार द्वारा सवेरे 8 થી 4 सु धंधा रोजगार चालू रखवा जाहिरनामु है। बीजी बाजु गर्मी है, जेना पगले मंदी में सपड़ा वेपारी क्यारे उभा थई शके ते एक सवाल उभो थई रह्यो छे। कोरोनाना कहर वच्चे बे महीनाथी वधारे लॉकडाउनो समय वीती गयो छे, त्यारे राज्य सरकार द्वारा पण लॉकडाउन 4.0 रंगरूप साथेनी जाहेर करवामां आव्युं छे, जेने लईने वडोदराना ડભોઈના दृश्य बतावा मांगू छूं के ऑड इवन पद्धतिथी तंत्र द्वारा चालू करवामां आव्या छे अने तमाम जे लोको छे एक दिवस बंद एक दिवस चालू वेपारीओने समयगाळो आपवामां आव्यो छे। त्यारे वहेली सवारथी 8 વાગ્યા ત્યાં દુકાનો ધમધમે છે। ડભોઈ ટાવર ચોકના દૃશ્યો છે, કારણ કે 8 થી 4 લગીને જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે નિયમ છે એ લોકો આ વેપારીઓ પાડી રહ્યા છે, કારણ કે છેલ્લા 2 મહિનાથી આ દુકાનો બંધ હતી ને જ્યારે હવે શરૂઆત કરી છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે લોકો છે એમાં પણ જે ફ્લો જે લોકોને એ પણ ઓછો દેખાઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારથી 100 થી જે અહીંયા 2000થી લોકો અહીંયા જે બજારમાં આવજાવ કરે છે ત્યારે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે 100 થી જેટલા લોકો અત્યારે જે પોતાના ખરીદી માટે નીકળી રહ્યા છે। ત્યારે બીજા બી આ જે લોકો છે અહીંયા જે નોટબુક છે, કારણ કે અત્યારે સિઝન આવી રહી છે, નવું સિઝન કહી શકાય આ આ લોકો માટે, કારણ કે જે સત્ર નવી શરૂઆત થઈ ચૂકી છે અને ત્યારે જે નોટબુકનો જે ફ્લો હોવો જોઈએ, ત્યારે વેપારીઓ આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું કે 2 મહિનાનો જે સમય છે એ બંધ જે વીતી ગયો છે, તો તમારા વેપારીઓની કેવી હાલત છે અત્યારે, કેટલો ગ્રાહકીનો ફ્લો હોય છે? છેલ્લા 2 મહિના દરમિયાન જે લોકડાઉન રહ્યું, વૈશ્વિક મહામારી હતી, ત્યાર પછી વૈશ્વિક મંદીનો પણ અમે માર સહન કર્યો છે। ડિસેમ્બર મહિના પછી અમારા ધંધાની અંદર 3 મહિનાનો લગભગ સ્લેક પીરિયડ આવતો હોય છે, અને આ સ્લેક પીરિયડ દરમિયાન કોઈ ઘરાગી હોતી નથી, અને અચાનક જ 22 માર્ચથી લોકડાઉન થઈ ગયું, જે લગભગ 2 મહિના જેવું ચાલ્યું, અને એ લોકડાઉનની અંદર અમારી પાસે ઘણી વખત જીવન જરૂરિયાત માટેના નાણાં પણ નહોતા, અમે માણસોના પગારો પણ ચાલુ રાખ્યા હતા। તદુપરાંત સંવેદનશીલ સરકારે આપણને ઓડ ઇવન પદ્ધતિ પ્રમાણે છૂટ પણ આપી છે, પરંતુ આપ જોઈ શકો છો કે ડભોઈ જેવા નાના શહેરની અંદર જ્યારે ગ્રામ્ય વિસ્તારની પબ્લિક બહારથી આવી નથી શકતી, તો અમારા ત્યાં કોઈ ઘરાગી રહેતી નથી। બાકી આ દિવસો દરમિયાન અમારે 15 મે પછીથી ખૂબ જ ઘરાગી રહેતી હોય છે, ઘણી વખત અમે એ લોકોની માંગ પણ પૂરી નથી કરી શકતા, એટલી બધી ઘરાગી રહેતી હોય છે। પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે આટલી 45 ડિગ્રી ગરમીમાં 8 થી 4ના સમય દરમિયાન 8 થી 11 કે 8 થી 12 વાગતા સુધી જ ઘરાગી દેખાય છે, ત્યાર પછી કોઈ પણ ઘરાગી હોતી નથી। અમે પણ 12 વાગ્યા પછી કંટાળી જઈએ છીએ અને કંટાળીને વહેલા ઘરે જતા રહેતા હોઈએ છીએ, અને આ દરમિયાન લોકડાઉન મહામારીના કારણે રાખ્યું હોવાથી વત્તા સરકારે જાત જાતના નિર્ણયો જાત જાતના ડિસિઝનો લીધા છે, એની અંદર પબ્લિક પણ દહેશતમાં છે, અમારું ઓનલાઈન એજ્યુકેશનનું બધું સ્ટાર્ટ થઈ ગયું છે, છતાં પણ કોઈ પણ પ્રકારની ઘરાકી દેખાતી નથી। જી આ વેપારી હતા તેનું સ્પષ્ટપણે માનવું છે કે એક બાજુ કોરોનાનો કહેર છે અને બીજી બાજુ આ ગરમીનો જે પારો છે દિવસે દિવસે વધતો જાય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે એમના જે લોકો છે ત્યાં ગ્રાહકો કમી અહીંયા દેખાઈ રહી છે। ત્યારે બીજા બી એક વેપારી છે, આપની સાથે વાત કરીશું કે તમે બી નોટબુકનો ધંધો કરો છો, કેટલો 2 મહિનાનો કપરો સમય થઈ ગયો છે, છતાં પણ હવે જે ફરીથી આ જે પહેલાંનો જે સમય લાવવા માટે કેટલો તમારે કેવા પ્રયત્નો હાથ ધરવા પડશે? અમારે 2 મહિના જે લોકડાઉનના હિસાબે અમારી પરિસ્થિતિ ખૂબ જ નબળી રહી, ને સરકારશ્રીએ કીધેલું કે ભાઈ તમારા કર્મચારીઓને ફૂલ પગાર આપવો, એ અમારો એક બાજુ ધંધો થતો નહોતો ને અમારા કર્મચારીઓને ફૂલ પગાર આપવો પડતો હતો, એના લીધે અમારી અત્યારે પરિસ્થિતિ કપરી બની છે, ને હમણાં છેલ્લા 3 દિવસથી આ બજાર ખોલાયા છે, એના લીધે ખોલ્યા પછી ઉપરથી વેપારીઓના ફોન આવે છે કે પેમેન્ટો મોકલી આપો, પણ અત્યારે ઘરાગી હોય ને પેમેન્ટ અમે જલ્દી કરી શકતા નથી, એમાં વેપારીઓનો બી કોઈ વાંક નથી, કારણ કે માલ આવી ગયો 1 મહિનાની મુદત હોય છે, પણ અત્યારે ધંધો ના થઈ શકતો હોય છે તો અમારે એ પેમેન્ટ કેવી રીતે ચૂકવવું, એ અમારે એક દ્રિંદા છે। બીજું કે જ્યારે અમારે ઘરનું ખરીદી કરવાની હતી, ઘઉં ચોખાની ને મરચાની, તે બી અમે કરી શકી નથી, કારણ કે ધંધો થાય ના હતા, આજે અમે 100 કિલો ને ઘઉં ને
તુવેરની દાળ ભરવા માટે બી અત્યારે અમે 5-5 કિલો લઈને ભરી શકીએ છીએ, કારણ કે અત્યારે ધંધો ના હોય તો અમે બી પૈસા કંઈથી કાઢી શકીએ. ને અમારા ઘરે અમારા વૃદ્ધ માતા પિતા બી છે, એમની દવાઓનો બી ખર્ચો અમારે બહુ લાંબો હોય છે, એટલે બહુ અમારી કઠિન પરિસ્થિતિ છે. જે આ તા ડભોઈના વેપારીઓ કે તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે તમામ જે લોકો છે, કારણ કે જે પ્રકારથી જે ધંધા રોજગારની શરૂઆત થઈ છે અને જે મંદીનો માહોલ સ્પષ્ટપણે જોઈ શકાય છે, કારણ કે જે આ વેપારીઓની વેદના છે, કારણ કે જે પહેલાં વર્ષનું રાશન ભરતા હતા તેઓ આજે મહિને મહિને ખાતા થઈ ગયા છે, કારણ કે જે પ્રકારથી ઉપર જે પૈસા આપવાના વેપારીઓને જે પૈસા આપવાના જેને લઈને ક્યાંક ને ક્યાંક તેઓ લોકોની કફોડી હાલત બની શકે બની છે. ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, વડોદરા. રાજકોટના ગોંડલમાં લોકડાઉનના કારણે નાના ધંધાર્થીઓની હાલત કપોડી છે. સરકારે ધંધો કરવા છૂટછાટ આપી છે. ટાઉન હોલ પાસે મેઇન બજારમાં આવેલા સ્ટેશનરી વેપારની વ્યથા છે. પાઠ્યપુસ્તક, ઓફિસ સ્ટેશનરી સહિત માલ પૂરતા પ્રમાણમાં હજુ મળતો નથી. શૈક્ષણિક વર્ષ હજુ નથી શરૂ થયું, તેથી પુસ્તકોની સિઝન મોડી શરૂ થશે. ફરીથી પગભર થવામાં હજુ સમય લાગશે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લોકડાઉન 4ને આંશિક છૂટછાટ સાથે નવા રંગરૂપ સાથે આ લોકડાઉનને અમલીકરણ કરવામાં આવ્યું છે. નાના વેપાર ઉદ્યોગો અને લઘુ ઉદ્યોગોને શરૂ થાય તે માટે ગુજરાત સરકારે આ લોકડાઉનમાં થોડી છૂટછાટો આપવામાં આવી છે. ત્યારે આપણે ગોંડલના રાજકોટના નાના એવા ગોંડલ શહેરમાં નાના વેપારીઓ દ્વારા આ લોકડાઉનમાં શું શું તકલીફો વેઠવી પડી છે, શું તે આ કપરા સમયનો કેવી રીતે સામનો કરી રહ્યા છે તે વિશે જાણવાનો પ્રયાસ કરીશું. આપણે ગોંડલના એક સ્ટેશનરી વેપારી છે તેમને સીધો પૂછવાનો પ્રયાસ કરીશું. હર્ષદભાઈ, શું કહેશો આ લોકડાઉન અમલીકરણ, લોકડાઉન જ્યાંથી લાગુ પડ્યું ત્યારથી હાલ 2 મહિના જેવો સમય વીત્યો, શું કહેશો? 2 મહિનાના સમય દરમિયાન ઘણી બધી મુશ્કેલી વેઠીને આજે અમે સ્વનિર્ભર થવા માટે તત્પર છીએ. ઘણી બધી મુશ્કેલીઓમાં સ્કૂલના બાળકોની રિક્વાયરમેન્ટ, ઓફિસની રિક્વાયરમેન્ટ અને નાના નાના જે કસ્ટમરો છે એ લોકોની રિક્વાયરમેન્ટની અંદર અમે હવે પહોંચી વળવા માટે સમર્થ થયા છીએ. અત્યારે હાલ લોકડાઉન 4માં થોડીક છૂટછાટો આપવામાં આવી છે, તેમ છતાંય કેટલાક સમય તમારે તકલીફમાં વિતાવવો પડતો હોય છે, આ તકલીફ વિશે શું કહેશો? તકલીફમાં બહારથી હવે અત્યારે કોઈ માલ આવતો નથી. કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોવા છતાં જે વસ્તુની ડિમાન્ડ છે એ ડિમાન્ડને બીજી વસ્તુ આપીને કસ્ટમરો પણ સાથ સહકાર આપી રહ્યા છે, અને આવા કપરા સંજોગોમાં ગ્રાહકો પણ સહકાર અને અમારા સહકારથી સરકારશ્રીની જે આ પગલું છે એ ગ્રાહકોએ આવકાર્યું છે અને અમે પણ આવકારી છીએ. ખાસ કરીને હવે આ સમય એવો હોય છે કે સ્કૂલના સત્ર શરૂ થતા હોય છે, ત્યારે આ વિશે આપ શું કહેશો? સ્કૂલના સત્રમાં જ્યારે જ્યારે શરૂઆત થાય ત્યારે પાઠ્યપુસ્તકની જરૂર પડતી હોય છે. હાલ અત્યારે અમારી પાસે પાઠ્યપુસ્તક એવો કોઈ સ્ટોક નથી. પાઠ્યપુસ્તક વગર કેવી રીતે આગળ ભણતર થશે અને કેવી રીતે સપ્લાય થશે એ હવે આગળ ઉપર જ્યારે જ્યારે અમદાવાદ ખુલશે ત્યારે ખબર પડશે. અત્યારે તો કંઈ કહી ન શકાય. શું કહેશો, હવે જે અત્યારનો સમય જે છેલ્લા 2 મહિના ગયા તે અને હવે આવનારા સમયમાં એને કઈ રીતે પસાર કરશો એ વિશે શું કહેશો? આવનારા સમયમાં સરકારશ્રીની શું ગાઈડલાઈન આવે છે, નવી નવા શું વિચારો છે અને ગ્રાહકોનો કેવા મૂડ છે એના ઉપર અમે કહી શકીએ. અત્યારે તો અમે અમારી પાસે જે અત્યારે માલ છે એ માલ વેચવા તત્પર છીએ, કારણ કે અમદાવાદથી હજી કોઈ નવો માલ આવતો નથી. રાજકોટથી પણ હજી એવો કોઈ માલ નથી, કારણ કે ઉપરથી ઓલ ઇન્ડિયામાંથી જે માલ આવતો હોય એ માલની સપ્લાય અહીં સુધી પહોંચવામાં કેટલો સમય લાગે અને કેવી રીતે વેપાર કરવો એ એક હવે એક વિચાર માંગી લેવી વસ્તુ છે. હાલ સ્કૂલોની સિઝન શરૂ નથી થઈ ત્યારે પાઠ્યપુસ્તકની પણ ખરીદી નથી થઈ રહી. ક્યાંક ને ક્યાંક ઓફિસોમાં પણ ઓફિસ સ્ટેશનરીની જરૂર હોય ત્યારે એકલ દોકલ ગ્રાહકો આવતા હોય છે, ત્યારે સુવિધાને પૂરી પાડવા માટે વેપારીઓ કટિબદ્ધ બન્યા છે. સોશિયલ ડિસ્ટન્સ અને ફરજિયાત માસ્ક સહિતની ગુજરાત સરકારની જે ગાઈડલાઇન છે તેનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે. જયેશ ભોજાણી, ઝી મીડિયા, ગોંડલ. તો વલસાડના લોકડાઉનનો પણ નાના વેપારીની હાલત કફોડી બની છે. રેડીમેડ કપડાં વેચતા નાના વેપારીઓની સિઝન નકામી ઠરી છે. લગ્ન સિઝન ખાસ હોય છે નાના રેડીમેડ કપડાંના વેપારીઓ માટે, પરંતુ છેલ્લા 2 મહિના દુકાન બંધ હોવાથી મોટું નુકસાન થયું છે. વેપારીઓએ પોતાના માણસોનો પગાર, દુકાનના ભાડા માંડમાંડ કાઢ્યા છે. હવે સિઝન પણ ફેલ થવાના કારણે માથે હાથ મૂકી બેસવાનો વારો આવેલો છે. લોકડાઉન 4 શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ કેટલીક છૂટછાટોની સાથે. છૂટછાટો મળતા જ નાના વેપારીઓ હવે પોતાની દુકાનો ધીરે ધીરે ખોલી રહ્યા છે, પરંતુ તેઓને છેલ્લા 2 મહિનાઓમાં પડી છે ઘણી અગવડો. વાત કરીશું વલસાડના જ એવા કાપડના એક વેપારી જોડે.
શું કહેવા માંગે છે તેઓ? તમારી પાસેથી સૌથી પહેલાં એ જાણવા માગું છું કે કયા પ્રકારનો બિઝનેસ છે તમારો આ, અને કેટલી તકલીફો પડી છેલ્લા બે મહિનાઓમાં? બિઝનેસમાં તો સારી એવી તકલીફ પડી છે. બે મહિનાથી અમારી દુકાન સદંતર બંધ હતી. એમાં ઇન્કમ કોઈ હતી નહીં. માણસના પગાર આપવાના, ભાડા આપવાના, બીજા ખર્ચા છે, જેમ કે બિઝનેસ માટે અમે લોન લીધેલી, ઘર લીધું એના માટે લોન લીધેલી, એમાં ઇન્કમ આપણા પાસે છે નહીં. સામે હપ્તા પણ કપાય છે એવી થોડી ઘણી અગવડો પડી હતી કે પૈસા લાવે તો લાવે ક્યાંથી. ઇન્કમ એક બાજુ સદંતર બંધ હતી ને બીજી બાજુ માણસના પગાર, દુકાનનું ભાડું, લોનના હપ્તા બધું એક સાથે અમારે સેટિંગ કરવામાં મુશ્કેલી પડી હતી. હવે દુકાનો શરૂ થઈ છે, રિસ્પોન્સ કેવો છે? શું ઈચ્છો છો? કેવી આશા બંધાઈ છે સરકાર પાસે? રિસ્પોન્સ તો હજી 3 દિવસ થયા છે દુકાન ખોલીને. રિસ્પોન્સ તો થોડો થોડો આવે છે, પણ કસ્ટમર પાસે એટલા બધા પૈસા અત્યારે નથી. કારણ કે 2 મહિનાથી બધાના ધંધા બંધ હતા, તો અમે થોડુંક અમારા પ્રત્યેથી જે થાય એ અમે ગ્રાહકને મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીને ગ્રાહકને પણ લાભ થાય ને થોડો ઘણો અમારો પણ વેપાર થાય એ હિસાબે અમે અત્યારે ધંધો ચલાવીએ છીએ. 2 મહિના સદંતર બંધ રહ્યો, ફરી પાછો ધંધો શરૂ કર્યો છે, કદાચ શૂન્યમાંથી સર્જન જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હશે પાછું, તો હવે ધંધાને આગળ લઈ જવા માટેના શું પ્લાનિંગ છે, કઈ રીતે લઈ જશો? ધંધાને આગળ લઈ જવા માટે લગ્ન સિઝન અમારી હતી, 2 મહિના બધી બંધ થઈ ગઈ. અમે માલ ભરાવેલો હતો લગ્ન સિઝન માટે, કે લગ્ન સિઝન આ વખતે થોડીક લાંબી છે અને સારી છે, પરંતુ લોકડાઉનના કારણે બધા લગ્ન કેન્સલ થઈ ગયા છે. એટલે માલ અમારા પાસે જે 2 મહિના પહેલાં ભરાવેલો હતો હજી એમને એમ પાર્સલ પડેલા છે. હવે એ પાર્સલને અમારે ઓછો નફો કાઢીને પણ અમારે માલ ન નિકાલ કરવો પડે એવી પરિસ્થિતિ છે. કારણ કે સામેવાળા વેપારી પાસે પણ પૈસા નથી, એટલે એમને પણ અમારે પૈસા ચૂકવવા પડે. એ માટે અમે મેક્સિમમ ડિસ્કાઉન્ટ કસ્ટમરને આપીએ છીએ. શું લાગે છે આ 2 મહિનાના કારણે કેટલી નુકસાની થઈ હશે તમને, શું કહેવું? નુકસાની તો અમારે સારી એવી ગઈ છે કે રેડીમેડના દુકાનમાં દિવાળીની સિઝન, લગ્ન સિઝન મેઇન હોય છે, ને લગ્ન સિઝન તો અમારી પૂરી ફેલ ગઈ છે. હવે 1 મહિના પછી ચોમાસું ચાલુ થવાનું છે, એટલે અમારે પાછું રેડીમેડવાળાએ દુકાન આવીને બેસી જ રહેવાનું છે. જેવો જોઈએ એવો વેપાર થવાનો નથી. જી, તો જે રીતે આપણે સાંભળ્યું એ રીતે કે હાલ અમે ઊભા છીએ એક રેડીમેડ કાપડની દુકાનમાં, આપ જોઈ શકો છો પાર્સલ જેમના એમ પડ્યા છે. જે પાર્સલ હાલની જે સિઝન કહેવાય, લગ્નની સિઝન કહેવાય, આ પાર્સલો ખુલી ચૂક્યા હોય છે અને પાર્સલો અડધા ઉપર વેચાઈ ગયા હોય છે. પરંતુ આ દુકાનદારોની હાલત એટલી કફોડી બની છે કે હવે દુકાન તો ખોલી દીધી છે, પરંતુ ખૂબ જ ટૂંકા સમય માટે, સમયગાળો ખૂબ જ ઓછો મળ્યો છે તેઓને હાલ દુકાન શરૂ રાખવા માટે. અને બીજી તરફ લગ્ન સિઝનના જે કસ્ટમર્સ હોય છે એ આવવાના નથી. ત્યારે જોવું એ રહ્યું કે હવે આ દુકાનદારોની વારે આવે છે કોણ. જય પટેલ, ઝી મીડિયા, વલસાડ. અમદાવાદમાં લોકડાઉન વેફર બેહાલ બન્યા છે. લોકડાઉનમાં સાયબર કાફેના માલિકોને ભારે નુકસાન થયું છે. દુકાન બંધ હતી પરંતુ ભાડું ચડતું ગયું, સાથે દુકાનમાં રહેલા મશીન પણ બગડ્યા છે. બગડેલા મશીનોનો ખર્ચ પણ વધ્યો છે. કોરોનાનું લોકડાઉન અને લોકડાઉનની અંદર નાના મોટા વેપારીઓ જે છે એ રાતા પાણીએ રડ્યા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે જે લોકોને છૂટછાટ ન હતી, પોતાની દુકાન ફરજિયાત બંધ રાખવાની હતી, એવા વેપારીઓ સાથે અત્યારે ઝી 24 કલાક વાતચીત કરી રહ્યું છે. ત્યારે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી વિસ્તારની અંદર આવેલું આ સાયબર કાફેના માલિક જે છે એમની સાથે આપણે વાત કરીશું કે આ લોકડાઉન દરમિયાન શું એમને નુકસાની થઈ. શું નામ છે આપનું? પવન. પણ ભાઈ, ઝી 24 કલાક ઉપર આપનું સ્વાગત છે અને શુભ શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે 2 મહિના સુધી લોકડાઉન રહ્યું, શું અસર પડી તમારા ધંધા ઉપર ને શું નુકસાન થયું? ધંધા ઉપર તો જુઓ સાહેબ કે હવે અત્યારે બધી વસ્તુ, જે નવું માલ સામાન આવશે, સામગ્રી આવશે, એ બી અમને મોંઘી પડવાની, બરાબર. હવે 2 મહિના અમે લોકો એમને બેઠા રહ્યા છીએ, કંઈ કામ થયું નથી. અમારે મારો ધંધો તો કેવો છે, ઝેરોક્સનો, કે જેમાં રોજની રોજ કમાણી છે. હું રોજે રોજ કમાવું નહીં તો ભાડા કઈ રીતે ભરું, વસ્તુ એ છે. એટલે અત્યારે ભાડાના બી તકલીફ છે, અત્યારે ભાડું ચડતું રહે અમારે, બરાબર. ચલો 1-2 મહિનાના ના લે માલિક, પણ આગળ પછીના તો લે ને. હવે એને બી ઘર ચલાવવાનું છે, અમારે બી ઘર ચલાવવાનું છે. એટલે એવું જ છે કે ભાઈ, જો નહીં દુકાનો ચાલુ રહે તો અમે લોકો નહીં કમાઈ શકીએ અને અમારું ઘર નહીં ચાલી શકે.
સાથે બીજાનું નુકસાન શું કહી શકાય, લાઇટ બિલ, કર્મચારીઓના પગાર આ સહિતના કેટલાક બીજા માલ સામાન જે પડ્યો રહ્યો એ સિવાયનું બીજું કયું કયું નુકસાન સાથે ગણી શકાય? બીજું આ લાઇટ બિલ તો છે, જે કારીગરોના પગાર છે, કારીગરો તો અત્યારે બધા અમારે ગામ જતા રહ્યા છે, એટલે એ લોકોની કમી હવે અમને નડશે જ, એ લોકો આવવાના નથી અત્યારે જ્યાં સુધી લોકડાઉન પતે નહીં, બરાબર. બાકી તો બીજું બધું અમારી સ્ટેશનરી છે, દરેક વસ્તુના અત્યારે હું કોઈને બી ફોન કરીને પૂછું ને ભાવ, તે વધારે જ ભાવ બોલે છે. હવે આના હિસાબે અમને નુકસાન તો થવાનું જ છે, ઓબ્વિયસ વસ્તુ. વસ્તુઓ બધી પડી હોય તો કદાચ બગડી ગઈ હોય, કાગળો છે જેવી મશીન, હું જ્યારે મેં ચાલુ કર્યું ને ત્યારે જ મારા ત્રણે ત્રણ મશીનો બગડેલા છે, અને હમણાં ગઈકાલે જ મેં હજુ સરખા કરાયા, અને એમાં બી હજુ ખર્ચો ને ખર્ચો જ છે, આટલા ટાઈમથી બંધ પડ્યા રહ્યા છે ને, એમાં ધૂળના હિસાબે અમારે મશીનોને બહુ તકલીફ થાય, અને અત્યારે બી મારે એના હિસાબે કામ અટવાઈ રહ્યું. આંકડાકીય જો વાત કરવામાં આવે, આર્થિક નુકસાનની વાત કરવામાં આવે, તો કેટલો આંકડો જે છે આંકી શકાય? બે મહિનાની અંદર જે તમારું બંધ રહ્યું, આર્થિક નુકસાન કેટલું કહી શકાય રકમમાં? બે મહિનામાં સમજી લો ને મારે લાખ રૂપિયા જેટલું નુકસાન થયું છે. તો ગુજરાત યુનિવર્સિટી વિસ્તારની અંદર આવેલું આ સાયબર કાફેના માલિક પવનભાઈ સાથે આપણે વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે આ બે મહિના દરમિયાન એમને શું શું નુકસાન થયું અને આર્થિક નુકસાન શું આવ્યું. કેમેરામેન જેમીની વાત સાથે ઉદય રંજન, ઝી મીડિયા, અમદાવાદ. અમદાવાદમાં લોકડાઉન, નાના ધંધાઓ વ્યવસાયો તો શરૂ થયા છે, ત્યારે બે મહિનાના લોકડાઉનમાં ગેરેજ માલિકોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. જીવરાજ પાર્કના એક ગેરેજ માલિકને લોકડાઉનનું મોટું નુકસાન થયું છે. લોકડાઉનમાં તેમને ભાડું, પગાર, ટેક્સ સહિતનું આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. કોરોના વાયરસથી લઈને બે મહિનાનું લોકડાઉન બાદ અત્યારે જે છે એ શરૂઆત થઈ ચૂકી છે. નાના મોટા વ્યવસાય ધંધાઓ જે છે એ આંશિક છૂટછાટ અમદાવાદની અંદર આપવામાં આવી છે. ત્યારે વાત કરીશું અમદાવાદના જીવરાજ પાર્કમાં આવેલા ગેરેજની, કે ગેરેજ પણ છેલ્લા બે મહિનાથી બંધ હતું, હવે આ ગેરેજ શરૂ થઈ ચૂક્યું છે. એમના માલિક જે છે આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું? ગૌરાંગ પટેલ. ગૌરાંગભાઈ, ઝી 24 કલાક ઉપર આપનું સ્વાગત છે, અને એક તો શુભ શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આ બે મહિના સુધી જે લોકડાઉન હતું એનું નુકસાન જે છે કેવા પ્રકારનું અને શું શું નુકસાન ધંધા ઉપર અસર શું પડી ખાસ? હવે બે મહિના બંધ રહ્યું એમાં તો ઘણું બધું નુકસાન આર્થિક કહેવાય, અને પણ હવે એમાં તો પરિસ્થિતિને અનુકૂળ થઈને કરવું પડે એવું છૂટકો જ નહોતો, એટલે રાખ્યું છે આપણે. પણ અમારે મારા માણસો કારીગરોને પણ અમે જે થાય એ ચૂકવ્યું છે અને હેલ્પ બી કરી છે, પણ અમારે ઇકોનોમિકલી ઘણું બધું નુકસાન કહેવાય અત્યારે. અને એ સિવાય હજુ પણ ધારો કે હજુ આ રાગે પડતા પડતા ઓગસ્ટ કે સપ્ટેમ્બર પણ આવી શકે છે, તો ત્યાં સુધી હજુ અમારે લાઇન ઉપર આવશે એવું લાગતું નથી કે અમને. આર્થિક નુકસાનની વાત કરવામાં આવે તો લાઇટ બિલ, ભાડા, માલ સામાન શું શું બગાડ થયો, કેટલું આર્થિક નુકસાન થઈ શકું કહી શકાય? હવે અમારે અહીંયા આગળ લાઇટ બિલ છે એ બી અમારે ભરવાનું થયું છે, એ સિવાય અમારું જે રેન્ટ છે એ રેન્ટ અને બીજા જે અમારા ફિક્સ એક્સપેન્સીસ છે એ પણ અમારે ચૂકવવાના તો કાયદેસર રહેતા હોય છે, એ બધું તો વધારાનું નુકસાન અમને આવી રહ્યું છે અત્યારે. આંકડાકીય વાત કરીએ તો કેટલું નુકસાન કહી શકાય? લમસમ અમે બે મહિનામાં ઓછું ઓછું કશું ના ગણીએ તો બી 60-70 હજાર રૂપિયા નુકસાન કરી લીધું અમે. તો એક નાનું એવું ગેરેજ શુભ શરૂઆત ચોક્કસથી થઈ ગઈ છે, પરંતુ બે મહિના સુધીનું જે નુકસાન છે એ કહી શકાય કે 50,000-50,000 થી લઈ અને 1,00,000 રૂપિયા સુધીનું આ ગેરેજના માલિકને જે છે એ ભોગવવાનો વારો આવ્યો છે. કેમેરામેન જેમીની વાત સાથે ઉદય રંજન, ઝી મીડિયા, અમદાવાદ. વલસાડના અરમાનના એક ટિકટોક વિડીયો તેની જિંદગીના અરમાન પૂરા કરી દીધા છે. વલસાડથી લઈને દેશ વિદેશમાં માત્ર એક વિડીયોથી ફેમસ થઈ ગયેલો અરમાન વલસાડમાં એક નાનકડા ઝૂંપડામાં રહે છે. આજકાલ ટિકટોક પર ઋતિક રોશનનું ગીત દેખા તુમકો જબસે દેખા તુમકો યાર ગીત પર ડાન્સ કરતા દાઢીવાળા યુવાનો વિડીયો ભારે વાયરલ થયો. ટિકટોક, ફેસબુક પર પણ આ વિડીયો લાખોની સંખ્યામાં લોકો જોઈ ચૂક્યા છે. આ યુવાન વલસાડમાં રહે છે. યુવાનનું નામ છે સંજય રાઠોડ. તે ટિકટોક પર અરમાન રાઠોડ નામે જાણીતો બન્યો. સંજય વલસાડ રાખોડિયા તળાવ પાસે પહાડ પર આવેલા નાનકડા ઝૂંપડામાં ઘરમાં રહે છે. તેના પિતા વોચમેન હતા, હાલ ઘરે જ છે, જ્યારે તેમની માતા અનિલના ઘરે કામ કરી ઘરનું ગુજરાન ચલાવે છે. હાલ તો અરમાનનો પરિવાર તેને સ્પોટ કરી તેની કારકિર્દી બને તેવા અરમાન કરી રહ્યો. સંજયને પહેલેથી ડાન્સનો ભારે શોખ છે. ટીવીમાં, યુટ્યુબ પર જોઈને તે ડાન્સ શીખ્યો છે. પોતાનું ભવિષ્ય ચમકાવવા, સપના પૂરા કરવા તે 4 વર્ષ અગાઉ ઘરેથી નીકળી ગયો. મુંબઈમાં જેને શોમાં પ્રવેશ માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ તેની સફળતા નહોતી મળી. વલસાડ પર થઈ ગયો. અરમાને તેના મિત્રોએ ફોર્સ કરીને ટિકટોક પર ડાન્સ વિડીયો બનાવવાની શરૂઆત કરી. માત્ર 20 દિવસમાં તેના વિડીયોને 5 કરોડથી વધુ વ્યૂઝ મળી ગયા છે. એના કારણે તે હિટ થઈ રહ્યો છે. હવે તેને અનેક રિયાલિટી શોમાં તેને ઇન્વિટેશન મળી રહ્યા છે. અરમાને એની જિંદગીમાં અનેક ઉતાર ચઢાવ જોયા છે. ગરીબ પરિવારનો દીકરો,
જે માતા પર ગામ ઘરકામ કરી સમગ્ર પરિવાર ગુજરાન ચલાવે છે, ત્યાં લોકડાઉન નિરાધાર બનેલા પરિવારના દીકરાને બોલિવૂડ સ્ટાર ઋતિક રોશનથી લઈ ડાન્સના ગુરુએ પણ તેના વખાણ કર્યા છે. સાથે જ કહ્યું કે લોકડાઉન હોત તો આરબાનને મળવા જાતે ત્યાં. સાથે જ અનેક સેલિબ્રિટીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પણ વિડીયો શેર કર્યો છે. ચાર પાંચ વાર બહાર રહ્યો અને આ હમણાં આવ્યો બે ત્રણ મહિનાથી, તો આ એ કરતો હતો ને કરે સપોર્ટ, તો જેવી રીતે અમે છે તેવી રીતે રહી ને કાટા પીટા ઉઠા. કામ કરવા જાઉં મેં એક ઘરે 1000 રૂપિયા મળે મહિને, તે હું ઘર ચલાવતી હતી ને ખવડાવતી હતી, બીજું કોઈ નથી. ને એને જાતે બધું વિકેલો છે જેમ તે કરે તો સારું, ભગવાનના કૃપાથી એની ઈચ્છા તો એને કંઈ મળે ફળ તો સારું હોય. બહુ અમને આભાર કે બી હમણે એક કરતો છે તે મળે તો સારી ઈચ્છા આમ ભગવાનની. તે પહેલે તો એકચ્યુઅલી ટિકટોક પહેલે તો કોમ્પિટિશન લોકલ કોમ્પિટિશન રમતો હતો, ને ટિકટોક પણ જ્યારે મેં સ્ટાર્ટ કર્યું તો એટલું બધું ઇન્ટરેસ્ટ નહીં ઉઠે, ખાલી એક્ટિંગના ને એ બધા કર્યા કરતો હતો. એક બે મહિના કરું પછી પાછું નહીં કરું, પછી વચમાં એવી હાલત આવી ગયેલી આ લોકડાઉન જેવું સ્ટાર્ટ થવાનું હતું એના એક મહિના પહેલે બહુ ખરાબ પરિસ્થિતિ આવી ગયેલી હતી. પછી બધું છોડી જ દીધું નથી, ડાન્સ કરતો હતો ને કંઈ નહીં, અહીંયા ઘરે જ રહેતો. પછી ધીરે ધીરે જે બધા મારા દોસ્તાર છે જે મને ઓળખે છે સારી રીતે, તે કહે છે કે તું આટલું સારું ડાન્સ કરે તો ટિકટોક પર લાખની તારા વિડીયો. તો મેં એક બે દિવસ વિચાર્યું, મેં કોઈ 3-4 દિવસ વિચાર્યું, પછી ધીરે ધીરે મેં કોઈ ચાલ કહેતા જ છે તો કરીએ. પછી ધીરે ધીરે ટિકટોક પર વિડીયો મૂકવા લાગ્યો. પછી એવી રીતે મને કન્ટિન્યુ કરીને 20 દિવસ થયા, ને 20 દિવસમાં એ એક બે ડેસ એવા આવ્યા કે એમાં હું વાયરલ થઈ ગયો. મારું જે વિડીયો બધા વાયરલ થઈ ગયા તે પછી લોકોનો સપોર્ટ